नमस्कार विद्यार्थी मित्रों, न्यू श्रद्धा विद्यालय यूट्यूब चैनल में आप सौनु स्वागत है। आज आप चर्चा करीशू भाग त्रण अंदर बहुपदी शून्यों की, तो कि शून्य कहवाय कोने अने कई रीते आप शोधी सकते। तो पहला लखी आप बहुपदी शून्य कोईपण बहुपदी है, धारो कि आप बहुपदी नाम आप पी ऑफ एक्स बराबर आ पी ऑफ एक्स बहुपदी लखी आप एक्स माइनस बे आ बहुपदी। तो अँ आप एक्स की किंमत मूकसूँ, तो एक्स बराबर धारो कि आप चार मूकी अत्यारे अत्यार शू मूकी आप एक्स की किंमत चार। तो अँ तमने एक्स ज्या ज्या देखाय तो एक्स बराबर चार आग आ बहुपदी किंमत शोधशू आप। तो के एक्स बराबर चार बिंदु है, एक्स बराबर चार त्यारे आ बहुपदी की किंमत शू थाय, तो ज्या ज्या तमने एक्स देखाई है त्या शू मूकवानुं आपणे चार। तो पी काउंस में चार बराबर एक्स की जगह मूकशू चार माइनस बे, चार माथी बे बात करी शू जवाब आवे बे। आनो अर्थ शू थाय के बहुपदी में चार मूकता तमने बहुपदी की किंमत केटली मिली बे मिली। हवे आपणे मेन वस्तु शीखवानी छे तमारे के बहुपदी छे तो बहुपदी ना शून्य कोने कहेवाय, तो जे किंमत मूकता खास सांभळजो, बहुपदी में एक्स नी जे किंमत मूकता बहुपदी नुं मूल्य अथवा तो किंमत अहींया जीरो मळे, शू मळे जीरो अथवा तो शून्य मळे, त्यारे ते जे किंमत मूकी होय आपणे एक्स नी जे कई किंमत मूकी होय ए किंमत ने बहुपदी नुं शून्य कहेवाय। धारो के आनी वात करवी तो आना माटे पी ऑफ एक्स बराबर एक्स माइनस बे मूक्या जेमने, तो एनी अंदर हूँ एक्स नी किंमत बे मूकूँ। तो पी काउंस में बे बराबर एक्स नी जगह बे मूकी तो बे माइनस बे एटले जवाब केवो थई गयो जीरो थई गयो। तो अहीं एक्स की किंमत बे मूकता बहुपदी मूल्य आपने शू मळे छे जीरो मळे छे अथवा तो शून्य मळे छे, एटला माटे आ बे ने पी ऑफ एक्स एक्स माइनस बे शून्य छे। बे ने पी ऑफ एक्स नु शू कहेवाय शून्य कहेवाय। आ खास आटली वस्तु आईडिया आवी गयो। हवे तमने उदाहरण मूक्यू छे आपणने के उदाहरण बे नी अंदर तमने एवं कीधुं छे के त्रण बहुपदी आपी छे के त्रण बहुपदीनी सामे जे की किंमत आपी छे ए चलनी किंमत मूकवानी अने एनी किंमत शोधवानी छे आपणे। तो उदाहरण बे नी अंदर वात करवी तो सौथी पहेला पहेलो दाखलो लखवी। पहेला दाखलानी अंदर एवं कीधुं छे तमने के पी ऑफ एक्स बराबर पांच एक्स नो वर्ग माइनस त्रण एक्स वत्ता सात एक्स बराबर एक आगर। तो एक्स बराबर एक आगर आ बहुपदी की किंमत अथवा तो मूल्य शू थाय ए आपणे लखवानुं छे। तो अहींया तमने ज्यां ज्यां एक्स देखाशे आखी बहुपदी में त्यां एक्स नी किंमत शू मूकशू आपणे एक। तो सौथी पहेलो नियम કે જ્યાં એક્સ દેખાય ત્યાં એક મૂકવાનો, અને અહીંયા જ્યાં કંઈ એક્સ છે એ કાઉન્સમાં લખવાનો ફરજિયાત, કારણ કે અહીંયા પ્લસ છે એટલે વાંધો નથી, પણ આગલા દાખલા આવશે એમાં એક્સની કિંમત માઇનસ એટલે કે ઋણ મૂકવાની થશે ત્યારે કાઉન્સ ફરજિયાત કરવો પડશે। તો પાંચ એમને એક્સની જગ્યાએ મૂકશું એકનો વર્ગ માઇનસ ત્રણ કાઉન્સમાં એક વત્તા સાત। હવે જે સ્ટેપ કહું છું એ સ્ટેપ જ ફોલો કરવાના છે, બરાબરની નીચે બરાબર આવવું જોઈએ। પહેલું કામ જે વર્ગ હોય ઘન હોય એનું કરવાનું, વર્ગ કે ઘન પેલા કાઢી નાખવાના। ધારો કે પાંચ છે, પાંચ એમને એકનો વર્ગ શું થાય એક, એટલે વર્ગ દૂર કરી નાખો આપણે એકનો વર્ગ એક માઇનસ બાકીનું બધું એમને બધું લખવાનું ત્રણ કાઉન્સમાં એક વત્તા સાત એમને। બીજું કામ ગુણાકારનું કરવાનું, ગુણાકાર કરો પાંચ એકા પાંચ માઇનસ ત્રણ એકા ત્રણ વત્તા સાત। હવેનું કામ શું કરવાનું, તો કે જે સરખી નિશાની હોય એનો સરવાળો કરી નાખવાનો। તો સરખી નિશાની કોની છે, આ પાંચની આગળ કઈ નિશાની નથી એટલે પ્લસ ગણાય, અહીંયા સાતની નિશાની કઈ છે પ્લસ, તો પ્લસવાળા જે હોય એનો સરવાળો કરી નાખવાનો।
पांच ने सात केटला थाय? तो के सात ने पांच बार, माइनस त्रणी ने बार माथी त्रण बाद करो तो केटलो जवाब मळे? तो के नौ। तो पी ओ एक, तो आ जे बहुपदी छे एनु एक्स बराबर एक आगळ किंमत केटली थशे? नौ थशे। आ तमारो जे फाइनल जवाब आवे एने शुं करी नाखवानुं? बॉक्स बनाई नाखवानुं। ફરીથી દાખલો સમજાવી દઉં એક વખત કે પી ઓફ એક્સની કિંમત તમને આપી હોય, આ તમને બહુપદી આપેલી છે, એમાં એક્સ બરાબર એક આગળ તમારે કિંમત શોધવાની છે, તો એક્સ બરાબર જ્યાં જ્યાં તમને એક્સ દેખાય ત્યાં મૂકશો એક। એક મૂક્યા પછી જે વર્ગવાળું કે ઘનવાળું સ્ટેપ હોય એનું પહેલાં કામ કરવાનું। તો એકનો વર્ગ એટલે કે એક થશે એ કાઉન્સમાં જ લખવાનું। પાંચ ગુણ્યા એક એટલે પાંચ, માઇનસ ત્રણ એકા ત્રણ, વત્તા સાતના સાત એમને। પછી જે પ્લસ નિશાનીવાળા હોય એનો સરવાળો કરશું, માઇનસ વાળો સરવાળો કરશું। તો સાત અને પાંચ એટલે કે બાર, માઇનસ ત્રણ એક જ છે તો માઇનસ ત્રણ એમ, બારમાંથી ત્રણ બાદ કરો તો શું જવાબ આવે? નવ। તો પી ઓફ એક એટલે બહુપદીનું એક આગળ મૂલ્ય નવ છે। બીજો દાખલો જોઈ તો બીજા દાખલાની અંદર રકમ આપી છે તમને કે ક્યુ કાઉન્સમાં વાય બરાબર ત્રણ વાયનો ઘન માઇનસ ચાર વાય વત્તા વર્ગમૂળ અગિયાર, અને વાય બરાબર કિંમત આપી છે બે આગળ। તો વાયની કિંમત આપણને જ્યાં જ્યાં તમને વાય દેખાશે ત્યાં ત્યાં તમારે વાયની કિંમત બે મૂકવાની રહેશે। તો અહીંયા જુઓ તમે કે સૌથી પહેલાં કયું એમને એમ કાઉન્સમાં વાયની જગ્યાએ મૂકશો બે બરાબર ત્રણ એમને એમ વાયની જગ્યાએ મૂકશું બે કાઉન્સ ઉપર ઘન માઇનસ ચાર, વાયની જગ્યાએ કાઉન્સમાં બે વત્તા વર્ગમૂળ અગિયાર એમને એમ બરાબરની નીચે બરાબર। આગળ વાત કરી હતી એ રીતે કે સૌથી પહેલાં આપણે ઘાતની વાત કરશું તો ત્રણ એમના બેનો ઘન, બેનો ઘન એટલે બેનો ગુણાકાર કેટલી વખત કરવાનો? ત્રણ વખત। તો બે દૂ ચાર, ચાર દૂ આઠ, તો અહીંયા ત્રણ કાઉન્સમાં આઠ માઇનસ ચાર કાઉન્સમાં બે એમને વત્તા વર્ગમૂળ અગિયાર એમને, આઠ તરી ચોવીસ માઇનસ ચાર દૂ આઠ વત્તા વર્ગમૂળ અગિયાર। ચલો ચોવીસમાંથી આઠ બાદ કરવી, તો ચોવીસમાંથી આઠ બાદ કરવામાં આવે તો જવાબ મળશે સોળ એમને પ્લસ એમના વર્ગમૂળ અગિયાર એમને। તો અહીંયા તમને ક્યુની બે આગળ કિંમત અથવા તો મૂલ્ય સોળ વત્તા વર્ગમૂળ અગિયાર થશે। આ સોળ અને અગિયારનો સરવાળા બાદબાકી થાય નહીં, કારણ કે સોળ છે એ અલગ સંખ્યા છે અને વર્ગમૂળ અગિયાર છે એ અલગ સંખ્યા છે, એટલે એ બેનો સરવાળો થશે નહીં। એની પછી એક હોય દાખલા નંબર ત્રણ, તો દાખલા નંબર ત્રણની અંદર તમને એવું કીધું છે પી કાઉન્સમાં ટી બરાબર ચાર ટીની ચાર ઘાત વત્તા પાંચ ટીનો ઘન માઇનસ ટીનો વર્ગ વત્તા છ, અને ટી બરાબર એક આગળ। તો અહીંયા તમારે ટીની જગ્યાએ કિંમત મૂકવાની છે એ, તો ટીની જગ્યાએ એની કિંમત મૂકવી હોય તો શું કરવાનું? તો જ્યાં જ્યાં ટી આપ્યો છે ત્યાં ત્યાં એ કરવાનો, તો એ ચાર ઇના એની ચાર ઘાત વત્તા પાંચ એનો ઘન એનો વર્ગ વત્તા છ ઇન, ચાર ઇના એની ચાર ઘાત કેટલી થાય? તો એની ચાર ઘાત વત્તા પાંચ એનો ઘન માઇનસ એનો વર્ગ વત્તા છ। તો અહીંયા ખાલી ફેરફાર શું થશે કે જ્યાં જ્યાં તમને ટી દેખાય છે એની જગ્યાએ શું થઈ જાય? ખાલી એ થઈ જશે। તો આ જે દાખલો છે એની અંદર ખાલી ટીની જગ્યાએ ખાલી એ થશે, તો આ તમારી કિંમત થઈ જશે કે પી ઓફ એ ની કિંમત તમને આ જવાબ મળશે। તો અહીં તમારા દાખલો દાખલાનું ઉદાહરણ જે આપ્યું છે, તો કે ઉદાહરણ બેની વાત થઈ, હવે તમને એક ઉદાહરણ ત્રણ આપેલું છે। ઉદાહરણ ત્રણની અંદર શું કીધું છે તમને કે ચકાસો કે માઇનસ બે કે બે, માઇનસ બે અને બે
बहुपदी x प्लस बेना शून्यों छे के नहीं। तो अहीं आपणे आगळ वात करी हती एम के जो बहुपदी नी किंमत એટલે x ની કિંમત માઇનસ બે મૂકવામાં આવે બહુપદીમાં અને જો જવાબ ઝીરો થાય તો શૂન્ય છે અને જો જવાબ ન થાય તો શૂન્ય નથી। તો સૌથી પહેલા આપણે માઇનસ બે ની વાત કરવી તો પહેલા લખશું દાખલામાં કે p કૌંસમાં x બરાબર બહુપદી લખ નાખવી x વત્તા બે અને અહીંયા લખવી કે x બરાબર પહેલી કિંમત લેશું માઇનસ બે આગળ તો અહીંયા p કૌંસ માં x ની કિંમત મૂકશું માઇનસ બે બરાબર x ની કિંમત માઇનસ બે પ્લસ બે તો માઇનસ બે અને પ્લસ બે બે માંથી બે જશે તો બાકી શું વધે ઝીરો તો x બરાબર માઇનસ બે ની કિંમત તમને મળશે ઝીરો અને એ જ રીતે બીજી લેવી આપણે કે p ઓફ x બરાબર x વત્તા બે x બરાબર બીજી કિંમત મૂકશું બે આગળ। चलो आनी अंदर p काउंस में बे बराबर बे वत्ता बे बे ने बे केटला थाय चार तो बे आगर किंमत तमने चार मळे तो अहीं एक जेनी किंमत जीरो मळे ए तमारो शून्य थशे पण अहीं तमने जे किंमत चार मळे छे एमा शून्य नथी थातुं तो अहीं आपणे लीटी लखशुं के अहीं माइनस बे ए बहुपदी x वत्ता बे नू शून्य छे अने बे ए बहुपदी x वत्ता बे नी शून्य नथी। तो अहीं तमने बे प्रश्न पूछा था कि माइनस बे छे ए बहुपदी नू शून्य छे અથવા તો બે બહુપદીનું શૂન્ય છે તો પહેલાં આપણે જે કામ કર્યું કે પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ બે આગળ જે વાત કરી તો તમને પી કૌંસમાં માઇનસ બે બરાબર ઝીરો મળ્યું તો આટલું લખ્યા પછી તમે આ લીટી લખ્યું હોય તો અહીંયા લખી શકો પછી બીજાની ચર્ચા કરીને પછીની લીટી લખ્યું હોય તો લખી શકો અથવા તો બેનું સાથે કામ કરીને છેલ્લે બેની ભેગી લીટી લખ્યું હોય તોય તમે લખી શકો। તો મેઇન વસ્તુ અહીંયા એક જ શીખવાની હતી કે એક્સની કિંમત જે કિંમત મૂકતા બહુપદીનું મૂલ્ય એટલે બહુપદીની કિંમત તમને ઝીરો મળે અથવા તો શૂન્ય મળે ત્યારે એક્સની જે કંઈ કિંમત હોય આ કિંમતને બહુપદીનું શું કહેવાય શૂન્ય કહેવાય। ઉદાહરણ ચાર એની અંદર તમને રકમ આપેલી છે કે બહુપદી પી ઓફ એક્સ બરાબર બે એક્સ વત્તા એક ના શૂન્ય શોધો। મેં રકમમાં તમને એવું કીધું છે કે અત્યાર સુધી તમને એવું પૂછતા હતા કે શૂન્ય છે કે નહીં અને હવે શું પૂછ્યું કે શૂન્ય આપણે શોધવાનું કે આ જે બહુપદી છે તો આનું શૂન્ય કયું હોય તો એના માટેની શું વાત કરવાની। તો આપણી પાસે શરત શું હતી કે એક્સની કિંમત આપણને એવી મળવી જોઈએ કે જેથી પી કાઉન્સમાં એ કિંમત છે એનો જવાબ તમારો શું થાય ઝીરો થાય। તો આનો અર્થ શું થયો કે તમારે જો એક્સની કિંમત એવી તમે મૂકો અને જવાબ ઝીરો થતો હોય એનું ઊંધું કામ કરવાનું કે પી ઓફ એક્સ બરાબર ઝીરો લઈ લેવાનો એની ઉપરથી તમારે એક્સની કિંમત શું કરવાની શોધવાની છે। તો અહીંયા આપણે લખશું કે બહુપદીના શૂન્યો શોધવા માટે શૂન્યો શોધવા માટે પી ઓફ એક્સ બરાબર ઝીરો લેવાના તો પી ઓફ એક્સની કિંમત શું લેવાની ઝીરો તો પી ઓફ એક્સની કિંમત મૂકવી તો પી ઓફ એક્સની જગ્યાએ લખશું બે એક્સ વત્તા એક બરાબર ઝીરો એમને ચલો બે એક્સ એમને પ્લસ એક છે બરાબરની આ બાજુ જાય તો માઇનસ થઈ જશે એક્સ એમને આ બે જે છે એ એક્સના ગુણાકારમાં છે બરાબરની આ બાજુ આવશે તો ભાગાકારમાં આવશે તો જવાબ થઈ જાય એક્સની કિંમત માઇનસ એકના છેદમાં બે। તો અહીંયા તમારે જવાબમાં લખવાનું કે માઇનસ એકના છેદમાં બે એ આપેલ બહુપદીનું
शून्य छे अथवा अहीं आपेल बहुपदी छे एनी जगह तमे एवुं लखो के पी ऑफ एक्स बराबर बे एक्स वत्ता एक नू शून्य छे तो पण चाले। चलो एनी पछीनी वात पहेला अहीं फरीथी समझी लेवी एक वखत के बहुपदी पी ऑफ एक्स बराबर बे एक्स वत्ता एक ना शून्य शोधो। आगला दाखलामां आपने किंमत आपेली हती अने एनी उपरथी आपने कीधुं हतुं के शून्य छे के नहीं चकासो, पण अहीं ऊंधुं काम छे। तो ऊंधुं काम कई रीते छे? तो एक्स नी किंमत आपी हो तो पी ऑफ एक्स नी किंमत जीरो थाय, पण तमारे शोधवानुं छे तो अहीं ऊंधुं काम करवानुं के पी ऑफ एक्स बराबर जीरो लई लेवाना, एना उपरथी तमारे एक्स नी किंमत शोधवानी। तो अहीं लखवी आपणे के शून्य शोधवा माटे पी ऑफ एक्स बराबर जीरो, पी ऑफ एक्स नी किंमत शुं मूकी दीधी, बे एक्स वत्ता एक अहींथी मूकी देवानी, प्लस एक बराबर नहीं आ बाजू जशे तो माइनस थशे, बे वही जशे छेदमां, तो एक्स की किंमत थशे माइनस एकना छेदमां बे, अने छेले लीटी लखवानी के माइनस एकना छेदमां बे ए आपेल बहुपदीनुं शून्य छे। चलो एनी पछी उदाहरण पांच। तो उदाहरण पांच नी अंदर तमने रकम आपेली छे आवी कंईक के चकासो बे अने जीरो, बे अने जीरो बहुपदी बहुपदी एक्स वर्ग माइनस बे एक्स ना शून्य छे। तो अहीं आपणे चेक करवानुं छे के जे आपने बे अने जीरो आपी छे आ बंने किंमत ए बहुपदी एक्स वर्ग माइनस बे एक्स ना शून्य छे। तो एना माटे शुं काम करशुं? तो पहेला पी ऑफ एक्स लख नाखी के पी ऑफ एक्स बराबर एक्स वर्ग माइनस बे एक्स। हवे एना माटे तो के एक्स बराबर पहेली किंमत बे छे तो बे माटे अथवा तो बे आगळ एवुं लखो तो चाले। तो एक्स नी किंमत जे समीकरण छे एमां एक्स नी जग्याए बे मूकी देशुं तो पी काउंसमां बे बराबर बे नो वर्ग माइनस बे काउंसमां बे, बे नो वर्ग थशे चार माइनस बे गुणिया बे एटले के चार, चार माथी चार बाद करो तो जीरो, तो पी ऑफ बे नी किंमत तमने जीरो मळे। तो अहीं लखशुं के बे ए आपेल बहुपदीनुं शून्य छे। चलो आज रीते बीजा माटे लेवी। तो एक्स नी किंमत बीजी शुं आपी छे आपणने? जीरो आपी छे। तो एक्स बराबर जीरो माटे, तो एक्स बराबर जीरो माटे तो के पी ऑफ एक्स, तो ज्यां ज्यां एक्स छे ત્યાં જીરો મૂકવી, તો પી કૌંસમાં જીરો બરાબર જીરો નો વર્ગ માઇનસ બે કૌંસમાં જીરો, જીરો નો વર્ગ માઇનસ બે કૌંસમાં જીરો, જીરો નો વર્ગ શું થાય તો કે જીરો, માઇનસ બે ગુણ્યા જીરો કરો તો શું મળે? જીરો, તો જવાબ તમારો જીરો થઈ જશે। તો જવાબમાં લખીએ આપણે કે જીરો એ આપેલ બહુપદી નું શૂન્ય છે। ચલો અહીંયા સુધી આપણે દાખલા ગણ્યા ઉદાહરણ પાંચ સુધી। હવે હોમવર્કની અંદર તમારે અહીંયા સુધીનું જે કામ કર્યું છે આપણે ઉદાહરણ જે તમને બહુપદીના શૂન્યોમાં જે કંઈ ઉદાહરણ છે એ દાખલા તમારે તમારી બુકની અંદર વ્યવસ્થિત સારા અક્ષરે લખવાના છે। અસ્તુ, જય ગુરુદેવ।